ચાલો ઓકે ચાલો પરમ્યુટેશન અને કોમ્બિનેશન જે આપણે યુનિટ ચાલુ છે સ્ટાર્ટ કરેલું છે અને 2 એક્સરસાઇઝ આપણે કમ્પ્લીટ કરી છે. હવે એ એક્સરસાઇઝમાં આપણે આગળ જોવાનું છે કઈ રીતે આપણે હવે આગળ નવો ટોપિક આજ સ્ટાર્ટ કરીએ. હવે જો કાલના લેક્ચરમાં આપણે વાત કરી કે કાલના લેક્ચરમાં શું હતું, લાઈક મેં તમને 2 ફોર્મ્યુલા આપ્યા હતા, પુનરાવર્તન સહિત અને પુનરાવર્તન વગર. કે 2 વસ્તુની જે રજૂઆત છે એની વસ્તુની રજૂઆત નવી રીતના પણ પ્રેઝન્ટ કરી શકાય. તો હવે આપણે એને નવા એક ફોર્મ્યુલામાં કન્વર્ટ કરીએ. મીન્સ કે આ બુકમાં આપેલું છે તમને એનસીઈઆરટી બુકમાં, એ ખાસ શીખવા જેવું, કારણ કે આની પછીની આપણી એક્સરસાઇઝ જે છે 7.3 જે આપણે સ્ટાર્ટ કરી હોય તો એ ફોર્મ્યુલા આપણને આવડવું જોઈએ. ખાસ તો તમારે એટલું ધ્યાન રાખવાનું છે કે જ્યારે 5 નંબર 6 નંબર એમાંથી 3 નંબરનું સિલેક્શન કરવામાં આવે અથવા ગોઠવણી કરવામાં આવે ત્યારે આ બ્લોક ડાયાગ્રામ કે આ ટૂંકી રીત તમને ઈઝી પડશે. પરંતુ એમ કહે છે કે 1 થી 100 નંબરનો ઉપયોગ કરીને 15 આંકડાની સંખ્યા બનાવો. તો એવી બધી વસ્તુની ચર્ચા કરવાની હશે. જ્યારે વધારે નંબર આપેલા હોય ત્યારે પરમ્યુટેશનમાં જે આપણે આ સૂત્રની પ્રાપ્તિ એટલે કે આપણે જે સૂત્ર ભણીએ છીએ એનો ઉપયોગ કરો તો વધારે ઈઝી પડશે. લાઈક આ રીતની એક સૂત્ર છે NPR. શું છે NPR? ઓકે, NPR અને પછી શું NPR એટલે કે N પરમ્યુટેશન P બોલાય, પરમ્યુટેશન નો P છે, પરંતુ NPR સૂત્રની ફોર્મ્યુલા શું છે? NPR શું ફોર્મ્યુલા છે? NPR is equal to n factorial નીચે n minus r factorial. શું છે? n factorial minus n minus r factorial. ઓકે, આ એને ફોર્મ્યુલા છે. આ ફોર્મ્યુલા બધા યાદ રાખવાની છે. કે ફોર્મ્યુલા કઈ રીતના આવેલી એની પણ સાબિતી છે, પરંતુ આપણે ત્યાં સાબિતીમાં જવાની જરૂર નથી. n factorial by n minus r factorial. ઓકે, n minus શું છે? r factorial છે. તો આ ફોર્મ્યુલાનો ઉપયોગ કરીને આપણે ચર્ચા કરવાની છે. શું છે? NPR is equal to n factorial by n minus r factorial. ઓકે, આને બચાય આ રીતના છે. r છે અને આપણે કઈ રીતના કાલનો આપણે પ્રમેય નંબર 1 હતો એની ઉપરથી કહી શકાય કે n ભિન્ન વસ્તુઓમાંથી r વસ્તુઓની ગોઠવણી કરવામાં આવે. ઓકે, એકી સાથે જ લેવાનો હોય, એક પછી એક એવી ચર્ચા નથી. અત્યારે આપણે એ આવશે ત્યારે હું તમને શીખવાડી દઈશ. ઓકે, n ભિન્ન વસ્તુઓમાંથી r વસ્તુઓની પસંદગી કરવાની હોય અને એની ગોઠવણી કરવાની હોય તો આપણે NPR ફોર્મ્યુલાનો ઉપયોગ કરી શકીએ છીએ. ઓકે, કઈ ફોર્મ્યુલા છે? NPR. ઓકે, NPR સૂત્રનો ઉપયોગ કરી શકો છો. આની આ વસ્તુ આ રીતના પણ લખી શકાય. NPR is equal to n minus 1, n minus 2 and so on, n minus r plus 1. ઓકે, આની આ વસ્તુ આ રીતના પણ દર્શાવી શકાય છે. NPR is equal to n minus 1, n minus 2 and dash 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 so on. આપણે થોડું લાંબુ લખીએ એટલે તમને દેખાય. n minus r plus 1. ઓકે, આની આ વસ્તુ રજૂઆત આ રીતના પણ લખી શકાય છે. બંનેનો મતલબ એક જ થાય છે. જે ઉપરની ફોર્મ્યુલા લખી કે નીચેની, બંનેનો મતલબ શું થાય છે? એક જ થાય છે. કે NPR બરાબર n factorial by n minus r factorial પણ તમે લખી શકો, અથવા NPR is equal to n minus 1, n minus 2 and so on, n minus r plus 1 એમ પણ તમે લખી શકો છો. ઓકે, તો આ બંને સૂત્રની રજૂઆત આ રીતના થઈ. હવે
આ બંનેના એક્ઝામ્પલ જોઈએ કઈ રીતના, એટલે કે બંનેનો મતલબ તો એક જ છે. આપણે એક્ઝામ્પલ એક બે હું તમને સમજાવું કે આને કઈ રીતના આપણે સમજવાની ટ્રાય કરવાની છે. ઓકે, પછી જે આપણે કાલના પ્રમેય જે સમજ્યા, પ્રમેય નંબર 1 અને પ્રમેય નંબર 2, એક છે પુનરાવર્તન રહિત અને પુનરાવર્તન સહિત n વસ્તુઓમાંથી r એકી સાથે લેવાનો હોય ત્યારની વસ્તુ છે. ઓકે, તો એ બે વસ્તુ હું ફરી વખત તમને આ સૂત્રનો ઉપયોગ કરી સમજાવવા ટ્રાય કરીશ. ઓકે, અને એ પ્રમેયનું સેન્ટેન્સ જે છે એ આપણે લખશું. પછી આની પછીના નેક્સ્ટ લેક્ચરમાં તમારે એક નવો જ ટોપિક મીન્સ કે છે આનો ટોપિક પરમ્યુટેશનનો, પરંતુ કંઈક નવું આવશે જે આપણે વિચારીશ એના કરતા થોડું એવું અલગ વિચારવાનું છે, અને એ આપણો મેઇન ટોપિક છે. એ જેવો પૂરો થશે એટલે કે આપણે 7.3 એક્સરસાઇઝ નંબર સ્ટાર્ટ કરી શકશું. અને મજા આવી એક્સરસાઇઝ છે, 10 કે 12 એક્ઝામ્પલ છે, પરંતુ સમજવા જેવા અને થોડું એવું વિચારો એટલે આન્સર આવી જાય. કારણ કે આપણે પહેલા જ વાત કરી કે આમાં ફોર્મ્યુલા કેટલી છે, એક કે બે ફોર્મ્યુલા, લાઈક આ એક ફોર્મ્યુલા છે. આની પહેલા આપણે એક ફોર્મ્યુલા મેં તમને કીધી નથી કે આ યાદ રાખો, આ યાદ રાખો. હા, મેં રીત શીખવાડીશ કે બ્લોક ડાયાગ્રામ છે, આ રીતના ગણતરી કરવાની, પરંતુ ફોર્મ્યુલા નથી. એક આ એક ફોર્મ્યુલા થી જે કોમ્બિનેશન ની આવશે, અને અમુક એક સર્કલ હશે, એ અમારે ટેબલ ટાઈપની આવશે. એ જ્યારે આવશે હું ત્યારે તમને શીખવાડી દઈશ. બાકી તમારી જે તમે લોજિક વિચારો એની ઉપરથી તમારા આનો આન્સર આવી જશે. કારણ કે આ અને પ્રોબેબિલિટી બંને ચેપ્ટર એવા છે કે લોજિક ઉપરના છે. ઓકે, તો હવે આના એક્ઝામ્પલની વાત કરીએ. લાઈક કોઈ તમને પૂછે કે 6p4 ની વેલ્યુ મેળવો, બીજું કોઈ વેલ્યુ માગીશ 5p2. ઓકે, તો હવે તમારે આની વેલ્યુ ફાઇન્ડ આઉટ કરવાની કીધી છે. કોની? 6p4 and 5p2. તો પહેલો એક્ઝામ્પલ આપણે જોઈએ 6p4. તો n ફેક્ટોરિયલ બાય શું છે આપણે આ ફરી વખત લખી નાખીએ. બંને રીતના હું તમને સમજાવીશ, બંને રીતના જવાબ સવારે જ આવે, પરંતુ ક્યારેક આ સૂત્રનો ઉપયોગ જ્યારે ફોર્મ્યુલા બેઝ એક્ઝામ્પલ હોય ત્યારે આનો ઉપયોગ થશે. બાકી આપણે આ જ રીતના સોલ્વ કરશું. ઓકે, 6p4 એટલે કે એમાં n તરીકે કોણ છે? અહીં જે છે n તરીકે છે, તો 6p4 માટે આપણે n બરાબર 6. ઓકે, ચાલો હવે આપણે બે એક્ઝામ્પલ લઈએ પરમ્યુટેશન ઉપર. જે આપણે સૂત્ર જે મેળવ્યા છે npr બરાબર n ફેક્ટોરિયલ બાય n માઇનસ r ફેક્ટોરિયલ, અને અથવા કરીને અહીં લખેલું છે કે npr n minus 1 n minus 2 and so on n minus r plus 1 ફેક્ટોરિયલ જે આપેલું છે. તો બે એક્ઝામ્પલ લખેલા છે 6p4 and 5p2. તો એને કઈ રીતના સોલ્વ કરવું? ઓકે, તો કમ્પેરિઝન કરો તો n બરાબર શું છે? 6 આપેલું છે, અને r બરાબર શું આપેલું? 4 આપેલું. 6p4 6 ફેક્ટોરિયલ અને 6 છે, 6 minus 4 નો ફેક્ટોરિયલ. શું હશે? 6 minus 4 નો ફેક્ટોરિયલ. કારણ કે n બરાબર 6 છે અને r બરાબર શું આપેલું છે રકમમાં? 4 આપેલું છે. ઓકે, તો શું સોલ્યુશન મળશે? 6 ફેક્ટોરિયલ બાય 6 માંથી 4 જાય તો શું હશે? 2 ફેક્ટોરિયલ હશે. તો 6 5 4 3 ગુણાકાર 2 ફેક્ટોરિયલ, નીચે 2 ફેક્ટોરિયલ, આ બંને કટ. તો 6 પંચા 30, 30 ચોક 120, 12 તેરી 36, એટલે કેટલા આવશે? 360. કેટલા આવશે? 360. તો આની વેલ્યુ શું મળે છે આપણને? 360 મળે છે. કોની વેલ્યુ? 6p4 ની વેલ્યુ કેટલી મળે? 360. ઓકે, 4 તેરી 12, 12 પંચા 60 અને 60 60 360. તો એક વસ્તુ ફાઇનલ થઈ ગઈ કે આની વેલ્યુ આ રીતના પણ મળે. ફોર્મ્યુલામાં મૂકો તો 6 ફેક્ટોરિયલ 6 minus 4 નું ફેક્ટોરિયલ આ રીતના મળે. અને ઇન કેસ તમારે આ મેથડ યુઝ ના કરવી હોય, ઓકે, આ સૂત્રનો ઉપયોગ મોસ્ટ ઓફલી જ્યારે ફોર્મ્યુલા બેઝ એમસીક્યુ અથવા એક્ઝામ્પલ આપેલા હશે ત્યારે આ સૂત્ર ખાસ કામનું છે. એટલે ફોર્મ્યુલા તમારે 100% યાદ રાખવાની છે. ઓકે, અને આનો આ એક્ઝામ્પલ તમને બીજી રીતના યાદ રાખવો હોય, ઓકે, આ તમે નોટ કરી લેજો. તો આ ફોર્મ્યુલાનો ઉપયોગ કરીને પણ યાદ રાખી શકો છો. ઓકે, આ ફોર્મ્યુલાનો ઉપયોગ કરી ક્યાં સુધી જવું? આથી આમ ઇન્ફાઇનાઇટ સુધી છે n minus r plus 1. તો એની માટે શું કરાય? બહુ સિમ્પલ વસ્તુ છે કે 6 થી સ્ટાર્ટ થાય 4 સુધી છે, તો 4 સ્ટેપ સુધી જવાનું છે. યાદ રાખજો, 4 સ્ટેપ સુધી.
4 ઓલી નથી જવાનું, 4 સ્ટેપ લાઈક આ રીતના 6 5 4 3 1 2 3 ને 4 કેટલા સ્ટેપ થઈ ગયા? 4 સ્ટેપ સુધી તમારે ઉતરતા ક્રમમાં જવાનું છે. ઓકે, જો આ વસ્તુ અલગ છે 6 ફેક્ટોરિયલ તો 6 5 4 3 2 1 એ વસ્તુ અલગ છે. અહીં કેવું આપેલું 6 p 4 એટલે પસંદગી કરવાની છે. 6 વસ્તુમાંથી 4 વસ્તુની પસંદગી એ હમણાં હું તમને શીખવાડું. એ જ વસ્તુ આમાં તમારે મેચ થઈ જશે. ઓકે, કેટલા સ્ટેપ સુધી જવાનું છે? 4 સ્ટેપ સુધી જવાનું છે. જો આમાં મૂકો તો પણ થઈ જશે 6 6 - 1 એટલે 5 6 - 2 એટલે 4 આવશે અને 6 - 3 એટલે શું આવશે? 3 આવશે. પછી અહીં જોઈ લો 6 માંથી 4 જાય 2 2 ને કેટલા થઈ ગયા? 3 થઈ ગયા. ઓકે, તો 6 p 4 ની વેલ્યુ શું આવી? 360 જે આપણે જોઈ ગુણાકાર કર્યો આ જ વસ્તુ આવે. ઓકે, એટલે આ બંને રીતના તમે સોલ્વ કરી શકો છો. આપણે જે મેથડ ઈઝી પડે એ વાપરવાની. ફોર્મ્યુલા આપણે જ્યારે ફોર્મ્યુલા ટાઈપના એક્ઝામ્પલ હશે ત્યારે હું ફોર્મ્યુલા વાપરીશ. બાકી મોસ્ટ ઓફલી આપણે કઈ યુઝ કરશું? આ યુઝ. કેટલા સ્ટેપ સુધી જવાનું? લાઈક આ કેટલા સ્ટેપ સુધી? 4 સ્ટેપ સુધી પાછળ જવાનું છે. તો પહેલું સ્ટેપ, બીજું સ્ટેપ, ત્રીજું અને ચોથું ક્રમ ગુણિત છે. ક્રમ ગુણિત છે એટલે કે પરમ્યુટેશન ની વાત ગુજરાતી નામ શું આપણે ક્રમ છે ફેક્ટોરિયલ નો શબ્દ છે જે ફેક્ટોરિયલ એને શું કહેવાય? ક્રમ ગુણિત. ક્રમમાં તમારે ગુણાકાર કરતા જવાનો છે. ઓકે, તો હવે આપણે બીજો એક્ઝામ્પલ લખેલો છે એ જોઈએ. બીજો એક્ઝામ્પલ શું આપેલું? 5p2 therefore n is equal to 5 and r is equal to શું આવશે? 2 આવશે. 5p2 is equal to 5 ફેક્ટોરિયલ નીચે 5 માઇનસ 2 નો ફેક્ટોરિયલ therefore 5 ફેક્ટોરિયલ નીચે કેટલો આવશે? 3 નો ફેક્ટોરિયલ. તો 5 4 3 પછી સ્ટોપ કરી દેશું. 5 ચોક શું આવશે? 20 આવશે. ઓકે, ફોર્મ્યુલાનો ઉપયોગ કરો તો જવાબ આ રીતના આવે. અને આવું ના કરવું હોય તો ડાયરેક્ટ આપણે એમને જોયું એ રીતના પણ કરી શકો. લાઈક તમે 5p2 છે તો એને બીજી રીતના લખો. અહીં લખીએ આપણે 5p2 કેટલા સ્ટેપ જવાના છે? પાછળ 2 સ્ટેપ જવાના છે. 5 ગુણાકાર 4 તો શું જવાનું છે? 5 ચોક ને 20. કેટલા સ્ટેપ પાછળ જવાના છે? 2 સ્ટેપ પર પાછળ જવાના છે. ઓકે, એટલે 5p2 નો મતલબ શું થાય? 2 સ્ટેપ પાછળ જવાનું છે. 5 ગુણાકાર 4 એટલે શું થઈ જવાનું છે? 5 ચોક ને 20. ઓકે, તો બંને ફોર્મ્યુલા આ રીતના યુઝ કરી શકાય છે. બંનેનો મતલબ એક જ થાય છે, પરંતુ NPR માટે એક ફોર્મ્યુલા આ રીતના પણ લખી શકો, આ રીતના પણ લખી શકો. ઓકે, તો કાલનો પ્રમેય જે આપણે શીખ્યા પ્રમેય નંબર 1 એનું હું ફરી વખત તમને રિવિઝન આ ટાઈપમાં કરાવું છું. n ફેક્ટોરિયલ બાય n માઇનસ r ફેક્ટોરિયલ. ઓકે, જે પુનરાવર્તન રહી હતું એની વાત છે. ઓકે, જે પ્રમેય એક હું ફરી વખત સેન્ટેન્સ લખું. ખાસ આ ધ્યાન રાખજો કે NPR છે તમારું n ફેક્ટોરિયલ બાય n માઇનસ r ફેક્ટોરિયલ. એમાં ખાસ તમારે કે તમારો જે r છે 0 અને n ની વચ્ચે બિલોંગ કરતો હોવો જોઈએ. કેવો છે? r છે 0 અને n ની વચ્ચે બિલોંગ કરતો હોય. પણ ખાસ એક ધ્યાન રાખવાનું n is not equal to 0. n ની વેલ્યુ 0 નથી લેવાની, કારણ કે જો n 0 હશે તો r કેવું આવશે? અહીં તમે 0 મૂકશું 0 0 માઇનસ આવશે. 0 માઇનસ r એટલે માઇનસ r. માઇનસ નું ફેક્ટોરિયલ શક્ય નથી. એટલે ખાસ આ વસ્તુમાં તમારે ધ્યાન રાખવાનું છે. ઓકે, તો હું પ્રમેય પહેલા તમને આ વસ્તુ પ્રમેય પહેલા હું તમને આ બધી વસ્તુ થોડી શીખવાડી દઉં, પછી હું પ્રમેય ઉપર લઈ જાઉં. ચાલો, એક બે વસ્તુ મારે તમને શીખવાડવાની છે. શું મેં કીધું? NPR સૂત્ર શું છે? n ફેક્ટોરિયલ બાય n માઇનસ r ફેક્ટોરિયલ. જ્યાં તમારો n is not equal to 0 હોવો જોઈએ, અથવા એ પછી લખે પેલા ઓલું લખે કે where ઓકે, આ તમારો કોની વચ્ચે બિલોંગ કરવો પડે? 0 અને n ની વચ્ચે બિલોંગ કરવો પડે અને n is not equal to 0 હોવું જોઈએ. ઓકે, આ તમે યાદ રાખજો. ચાલો, હવે આની સાબિતી આપેલી છે. બંને બાજુ ગુણાકાર કરો n n -1.
પણ એ સાબિતી ઉપર આપણે જવાની જરૂર નથી, બાકી આની સાબિતી છે આ ફોર્મ્યુલાની. લાઈક તમને આ રીતના કીધું હોય તો np0 ની વેલ્યુ માંગી હોય તો ખાસ સમજો. np0 શું માંગેલું છે? np0 ની વેલ્યુ. તો np0 નો મતલબ શું આવશે? ખાસ આ તમારે સમજવાનું. np0 નો મતલબ તો આપણે શું મૂકવાનું? n ફેક્ટોરિયલ બાય n માઇનસ 0 ફેક્ટોરિયલ, therefore n ફેક્ટોરિયલ બાય n ફેક્ટોરિયલ બંને કેન્સલ તો શું આવશે? 1. ઇટ મીન્સ np0 નો આન્સર શું આવે છે? 1. એવું આપણે પહેલા પણ યાદ રાખ્યું છે. કઈ રીતના? તો તમને ખબર છે કે 0 ફેક્ટોરિયલ ઇઝ ઇક્વલ ટુ શું થાય છે? 1. ઓકે, 0 ફેક્ટોરિયલ ઇઝ ઇક્વલ ટુ શું થાય છે? 1 થાય છે. તો આ જ મતલબ કયો કે np0 નો મતલબ શું થાય? 1 થશે. ઓકે, np0 નો મતલબ શું થાય? 1 થશે. n ફેક્ટોરિયલ બાય n માઇનસ 0 ફેક્ટોરિયલ ઇઝ ઇક્વલ ટુ n ફેક્ટોરિયલ બાય n ફેક્ટોરિયલ કેન્સલ થઈ જવાનું છે એટલે શું આવશે? આન્સર 1 આવશે. ઓકે, એટલે કે આપણે પહેલા જ મેં દિવસે વાત કરી કે 0 જ્યારે ફેક્ટોરિયલ શબ્દ યુઝ કર્યો તો ત્યારે કે 0 ફેક્ટોરિયલ નો વેલ્યુ શું આવે છે? તો 1 આવશે. ઓકે, સેમ એજ આ વસ્તુ હોય. અને એક્ઝામ્પલ જોઈએ પહેલા. ધારો કે 3p0 આપેલું છે. શું આપેલું? 3p0 આપેલું છે. કામ થોડો નાનો લખશો ઉપર હોય તો શું થવાનું છે? 3 ફેક્ટોરિયલ નીચે 3 માઇનસ 0 નો ફેક્ટોરિયલ ઇઝ ઇક્વલ ટુ 3 ફેક્ટોરિયલ બાય 3 ફેક્ટોરિયલ કેન્સલ થઈ જશે 1. ઓકે, આવું બધું લખીને સમજાવવાની જરૂર નથી. કોઈ પણની સાથે 0 આપેલો હોય, ધારો કે 6p0 7p0 લાઈક આ રીતના હોય 7p0 અથવા કોઈ પણ ઘટક હોય 5p0 કોઈ પણ ઘટક હોય એ બધાનો જવાબ શું આવશે? 1 જ આવશે. ઓકે, એટલે ફેક્ટોરિયલમાં આપણે યાદ રાખશું કે જ્યારે પરમ્યુટેશન આપેલું હોય અને એ 0 આગળ માંગેલું હોય એટલે કે 7p0 5p0 લાઈક n સુધી હોય તો np0 તો એની વેલ્યુ શું આવે છે? તમારે 1 આવે છે. ઓકે, તો આપણે એની વેલ્યુ આપણે 1 તરીકે યાદ રાખશું. સમજાય તમને? એ જ વસ્તુ કે સર વચ્ચેના ઘટકો અમને આવડે છે, હવે આ કામ પૂરું થઈ ગયું. ઓકે, હવે હું તમને એની પછીનો ટોપિક શીખવાડું. npn લાઈક શું આપેલું છે તમને? npn એટલે કે r તરીકે તમારે શું લેવાનું છે? n લેવાનું. તો જોડતા સૂત્ર શું બનશે? n ફેક્ટોરિયલ નીચે n માઇનસ n નો ફેક્ટોરિયલ. ઓકે, કારણ કે ફોર્મ્યુલા શું છે? n ફેક્ટોરિયલ બાય n માઇનસ r ફેક્ટોરિયલ છે. n માઇનસ r ફેક્ટોરિયલ. તો r તરીકે શું કરે? અહીં r હોય, અહીં શું હોય? n હોય. તો r તરીકે શું આપેલું છે? n આપેલું છે. n માઇનસ n 0 ફેક્ટોરિયલ. તો 0 ફેક્ટોરિયલ આપણે હમણાં જ ફાઇન્ડ આઉટ કર્યું તો શું આવે છે? વેલ્યુ 1 આવે. therefore આન્સર શું આવે? n ફેક્ટોરિયલ. એટલે કે npn હોય એને શું કહેવાય છે? n ફેક્ટોરિયલ કહેવાય છે. લાઈક આ રીતના લખી દઉં npn ઇઝ ઇક્વલ ટુ n ફેક્ટોરિયલ. અને આમ ના લખવું હોય તો આમ લખી શકું n માઇનસ 1 n માઇનસ 2 and so on n minus r. ઓકે, તો આ રીતના લખી શકો તમે. n ફેક્ટોરિયલ મતલબ શું? ને n minus 1 n minus 2 and so on 3 to 1 સુધી લખો તો પણ ચાલો. આમ ન લખો એટલે તમે આમ પણ લખી શકો and so on 3 to 1. ઓકે, એમાં કઈ ખોટું નથી. તો હવે જ્યારે બે વસ્તુ કોમન આપેલી હોય ત્યારે એને ડાયરેક્ટ ફેક્ટોરિયલ ફોર્મ્યુલા લખી નાખવાનો. લાઈક આ રીતના કહેવાનું 5p5 આપેલા હોય. એક્ઝામ્પલ જોઈએ એને 5 ફેક્ટોરિયલ કહેવાય. તો 5 ફેક્ટોરિયલ મેં પહેલા લેક્ચરમાં શીખવાડ્યું 5 4 3 2 અને કેટલા સુધી જવાનું? 1 સુધી. 0 નથી લેવાનું. 5 ચોક 20 તેથી 60 120. ઓકે, ધારો કે તમને આવું આપેલું હોય 3p3 તો શું કહેવાનું? 3 ફેક્ટોરિયલ તો 3 2 1 શું આવશે? 6 આવશે. ઓકે, આ રીતના તમારે આનો મતલબ સમજવાનો છે કે np0 એક્ઝામ્પલ મેં સિમ્પલ લીધેલા તમને સમજાઈ જાય એની માટે. ફોર્મ્યુલા જે આપેલી છે np0 હોય તો શું આવે છે? 1 આવે છે. અને npn હોય ત્યારે શું મૂકી દેવાનું છે? n ફેક્ટોરિયલ. આ બંને વસ્તુ સમજવા જેવી હતી અને કામની હતી.
ઓકે, આની સિવાય 0 અને n તો આવી જાય, એની સિવાયનો કોઈ પણ વચ્ચેના ઘટક આવે એ તો મેં તમને આની પહેલા એક્ઝામ્પલ શીખવાડ્યા, લાઈક હું તમને ફરી વખત એક બે એક્ઝામ્પલ શીખવાડી આપું. ઓકે, આ જોઈ લેજો. હજુ ધારો કે આ રીતના આપેલું છે 7p4 7p2 શું આપેલું છે? 7p2 આપેલું છે. તો 7p2 આપેલું છે તો ફોર્મ્યુલા કઈ રીતે યાદ રાખશો? એક્ઝામ્પલ તરીકે આ ફોર્મ્યુલા મુજબ નથી કરું, બે સ્ટેપ પાછળ જવાના છે. 7 × 6 કેટલા સ્ટેપ પાછળ જવાના છે? બે સ્ટેપ પાછળ જવાના છે. ઓકે, તો શું આવશે? 42 આવશે. ઇન કેસ તમે આ ફોર્મ્યુલા મૂક્યો તો 7 ફેક્ટોરિયલ, 7 માંથી 2 જાય તો 5 ફેક્ટોરિયલ ઇઝ ઇક્વલ ટુ 7 ગુણાકાર 6 ગુણાકાર 5 ફેક્ટોરિયલ બાય 5 ફેક્ટોરિયલ. આ બંને કટ થઈ જાય તો 7 છેદને શું આવશે? 42. ઓકે, સમજાય તમને હું શું કહેવા માંગુ? એટલે બંને વસ્તુ એક જ છે. ઓકે, પરંતુ આપણે આ મેથડ થી અત્યારે યુઝ નહીં કરશું. સિમ્પલ એક્ઝામ્પલ, જ્યારે આંકડાકીય માહિતી આપેલી હોય ત્યારે આપણે આનો ઉપયોગ નહીં કરશું, આપણે ડાયરેક્ટ આ રીતના કરશું. ઓકે, હવે હજી એક એક્ઝામ્પલ લઈએ. 10p3 તો શું કરવું? 10 કેટલા સ્ટેપ ઉડી પાછળ જવાનું છે? 3 સુધી નથી જવાનું, 3 સ્ટેપ્સ પાછળ જવાનું. 10 9 8. ઓકે, તો શું જવાબ આવશે? 720 આવશે. ઓકે, આ રીતે તમે સમજાઈશું શું કહેવા માંગુ છું. ખાસ તમારે આવા એક્ઝામ્પલ સોલ્વ કરવાના જેથી તમને આવડી જશે. તમારે હોમવર્કમાં આપું છે બે એક્ઝામ્પલ ટ્રાય કરજો, ના આવડે તો પાછા મને કહેજો. ઓકે, આ રીતના એક્ઝામ્પલ તમારે ટ્રાય કરજો. ગુણાકાર આપેલો છે, ન આવડે તો પાછા પૂછી લેજો. ઓકે, તો ખાસ આજ મારે તમને શું કહેવાનું હતું કે NPR ફોર્મ્યુલા કઈ રીતના ખાસ ધ્યાન રાખજો. n ફેક્ટોરિયલ બાય n માઇનસ r ફેક્ટોરિયલ. જે r છે એ 0 અને n ની વચ્ચે બિલોંગ કરવો જોઈએ અને n ઇઝ નોટ ઇક્વલ ટુ 0 હોવું જોઈએ. ઓકે, તો આ ફોર્મ્યુલાના યુઝ કરતા શીખવાડી કે આ રીતના ફોર્મ્યુલા છે. np0 npn શું આવે એ વસ્તુ કીધી. હવે જ્યારે પ્રમેય નંબર 1 અને પ્રમેય નંબર 2 જ્યારે બાકી છે એ વસ્તુ હું તમને આ સૂત્રનો ઉપયોગ કરીને સમજાવીશ. તમને ખબર છે આપણે શીખી ગયા છે, આપણને આવડે છે, પરંતુ ફરી વખત આપણે નહીં કરશું. અને પછીના લેક્ચરમાં આપણે એક કરતા વધારે વસ્તુ ભિન્ન ન હોય એટલે કે સમાન હોય ત્યારે શું કરવું? લાઈક આ રીતના સ્પેલિંગ આપેલું છે, કાલે વાત કરી શું લખેલું છે એમાં ઓ જે રિપીટ થાય છે તો આ બંને અક્ષર ભિન્ન ન કહેવાય, તો ત્યારે પરમ્યુટેશન નો યુઝ કેમ કરો? ગોઠવણી કઈ રીતના કરવી? એ વસ્તુ હવે આપણે શીખવાની આવશે. એ આપણો મેઇન અને ખૂબ જ આઈએમપી ટોપિક. એ જેમ કમ્પ્લીટ થશે પછી આપણે કોમ્બિનેશન સ્ટાર્ટ કરશું. હજી બે લેક્ચર આપણે આની ઉપર બનાવવાની ટ્રાય કરશું. ઓકે, તો આજ ખાલી મેં તમને બેઝિક વસ્તુ કરાવીશ, એ જોઈ લેજો. ના સમજાય તો ખાસ પૂછી લેજો. ઓકે, થેન્ક યુ.